સાથેની રમત સ્વાધ્યાય 3.3 માં છેલ્લી ચાવી આપણી બાકી રહી છે વિભાજ્યતાની ચાવીમાં. લગભગ તો આપણે બધી ચાવી પૂરી કરી નાખી. તમને બધાને બધી ચાવી યાદ છે જ. તે છેલ્લી એક ચાવી બાકી છે ને 11 અને એ ચાવી અઘરી છે. બરાબર? કેમ કે બાકીની ચાવીમાં છે ને આપણને નિયમ એ પ્રમાણે આપ્યો તો લગભગ એ સંખ્યા પ્રમાણે આપણને આવડી જાય. પણ આ વખતે એવું છે થોડુંક આપણે ડિફરન્ટ સરવાળા બાદબાકી જે કંઈ થતું હોય ને એ કરવાનું રહેશે. શું છે ચાવી શું કહે છે પહેલા એને સમજીએ કે જો સંખ્યાના જમણી બાજુથી કઈ બાજુથી જમણી બાજુ એટલે જમણા હાથનો નિયમ આપણે યાદ રાખવાનો કે આ તમારી જમણી મારી આ જમણી બાજુ થશે તમારી તમારા પ્રમાણે જમણી બાજુ ગણવાની. બરાબર? જમણી બાજુથી એકી સ્થાન એટલે એક નહીં ને એક સ્થાનના અંકોનો સરવાળો અને એની એ બાજુ એટલે કે જમણી બાજુથી બેકી સ્થાનના અંકોનો સરવાળો જે અંકો આપ્યા છે એનો તફાવત. જો સંખ્યાના જમણી બાજુથી કઈ બાજુથી એકી સ્થાનના અંકો અને જમણી બાજુથી બેકી સ્થાનના અંકો બંને અંકોના જે સરવાળા છે એ સરવાળાની બાદબાકી. બરાબર? જમણી બાજુના જે અંકો છે એ અંકોમાં એકી સ્થાનો અને બેકી સ્થાનો એ બંનેના સરવાળા કરીને એની બાદબાકી છે એ 0 મળે અથવા તો 11 નો ગુણક. 11 નો ગુણક એટલે શું કે 11 ના ઘડિયામાં જે સંખ્યા આવતી હોય ને એ. હવે આપણને એમ થાય કે 11 10 110 સંખ્યા પૂરી થઈ ગઈ પણ સંખ્યા પૂરી થાય એ આગળ સંખ્યા ચાલે છે પણ આપણે 10 સુધી યાદ રાખીએ. બરાબર? તો 10 સુધીની સંખ્યામાં 110 સુધીની એટલે કે એને કહેવાય જેમ કે 11 22 33 44 55 આ બધા 11 ના ગુણક કહેવાય. શું કહેવાય? કે 11 ના ભાગાકાર તમે કરો તો એનો નિશેષ ભાગાકાર મળે ને એને ગુણક કહેવાય. બરાબર? તો 11 ના ગુણક હોય તો તે સંખ્યાને 11 વડે તમે નિશેષ ભાગી શકો. જેમ કે અહીંયા આપણને અંકો આપ્યા છે એની આપણે વાત કરીએ. જે ઉદાહરણ આપ્યા છે ઉદાહરણ 3 આપ્યા છે અહીંયા 990 1586 275. હવે જો અહીંયા એકી સ્થાનનો સરવાળો કીધો. આ એકી સ્થાન કહેવાય. આ પેલું એક પછી એક નહીં લેવાનું બીજું એક હજે સંખ્યા આગળ હોય તો એક નહીં લેવાનું એક લેવાનું. બરાબર? હવે અહીંયા પેલા એકી સ્થાનના સરવાળા લઈએ. એકી સ્થાન જેમાં કઈ કઈ સંખ્યા છે 0 વત્તા 9 કેટલા થાય 9. બેકી સ્થાન આ એકી સ્થાન ત્યાર પછી બેકી સ્થાન. હવે અહીંયા આપણી પાસે બેકી સ્થાન એક જ છે. કોણ? 9. હવે એકી સ્થાન અને બેકી સ્થાનનો તફાવત એટલે કે અહીંયા સંખ્યા આપી છે 9 એમાં અહીંયા સંખ્યા આપી છે 9 માંથી 9 બાદ કરો કેટલા મળે? હવે તમને કીધું તફાવત 0 અથવા તો 11 નો ગુણક. 0 મળ્યો ન મળે આપણે 0 યાદ રાખીએ તો 0 મળે છે એટલે આ સંખ્યાને આપણે 11 વડે નિશેષ ભાગી શકીએ. બરાબર? તફાવત કેટલો મળ્યો? 0. જો તફાવત 0 અથવા 11 નો ગુણક મળે તો ભાગાકાર 11 વડે થાય છે. એટલે અહીંયા 0 મળ્યો એટલે તફાવત 0 વડે 11 વડે થાય કે ના થાય? ત્યાર પછી અહીંયા આપણી પાસે સંખ્યા છે 1586 જેમાં એકી સ્થાન એક ને એકી સ્થાન ગણવાનું. હજી હું કહું છું તમને સમજાય છે? એક ને એક સ્થાન એટલે એકી સ્થાન 6 વત્તા 5 6 ને 5 11. બેકી સ્થાન 8 વત્તા 1 8 ને 1 9. તફાવત 11 ઓછા 9 11 માંથી 9 જાય તો વાહ 2 શેષ વધી. હવે 2 તો 11 ના ઘડિયામાં ના આવે અને 2 છે એને 0 નો કહી શકાય. કહી શકાય? ના કહી શકાય. તફાવત જે છે એ આપણને 0 અથવા 11 નો ગુણક મળવો જોઈએ જે અહીંયા મળતો નથી. એટલે તફાવત 0 કે 11 નો ગુણક નથી છે નથી. તેથી 1586 ને 11 વડે નિશેષ ન ભાગી શકાય. એટલા માટે આને 11 ની ચાવીમાં આ સંખ્યાને આપણે 11 વડે નિશેષ ભાગી શકતા નથી. સમજાય છે? આવડશે એટલું? ત્યાર પછી છેલ્લું એક ઉદાહરણ લઈ લઈએ 275. એકમ સ્થાન લઈ લઈએ. પહેલા એકમ સ્થાન
એકી સ્થાન એકમ સ્થાનમાં 5, એકી સ્થાન 1 ને 1 લેવાનું છે, પછી કેટલા આવશે 5 ને 2, બેકી સ્થાન માત્ર 7, તફાવત મેળવો 7 - 7, તફાવત 0 થઈ ગયો, તફાવત 0 થાય તો ભાગાકાર થાય એટલે 11 વડે ભાગી શકાય, એટલે આ સંખ્યાને 11 વડે ભાગી શકાય અને આ સંખ્યાને 11 વડે ભાગી શકાય. આમાં આપણને તફાવત 0 મળતો નથી કે 11 નો ગુણક મળતો નથી, એટલે આને 11 વડે ન ભાગી શકાય. સમજાય છે? તો આ હતી આપણી વિભાજ્યતાની ચાવી કે જેમાં 11 ની ચાવી આપણે જોઈ કેવી રીતે ભાગાકાર થાય અને કેવી રીતે એ જે સંખ્યા આપી છે એને ભાગાકાર કરવો હોય તો 11 નો નિયમ શું છે.